નમસ્કાર, અમારી કિચન આર્ટ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો ફરાળી આઈટમમાં આપણે એક સ્ટેપ આગળ જઈએ. અત્યારે શીંગ પાક બનાવીએ. એને માંડવી પાક પણ કહેવાય. ચાલો તો બનાવીએ. અને એમાં કઈ કઈ ઇન્ગ્રેડિયન્ટ જોઈએ છે એ આપણે જોઈ લઈએ. શેકેલી શીંગનો ભૂકો મેં 1.5 બાઉલ લીધો છે અને એની સામે 1 વાટકો ખાંડ. તો હવે આપણે એની ચાસણી બનાવશું. તો ચાલો આપણે ગેસ ઓન કરીએ. ખાંડ 1 વાટકી નાખું છું અને ખાલી ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે. આ ચાસણી બનાવતી વખતે આને સતત હલાવતા રહેવાનું, નહીં તો જ્યારે ચાસણી ઘટ્ટ થઈ જશે તો આજુબાજુ ખાંડ જામી જશે. એટલે હલાવતા પણ આજુબાજુ પણ તાવીથો ફેરવતા જવાનું, એટલે ખાંડ ઓગળ્યા કરે પણ આજુબાજુ જામે નહીં. જો હવે ચાસણી થવા આવી છે અને શીંગ પાકમાં આપણને 1 થી 1.5 તારની ચાસણી જોઈએ. એને ચેક કરવાની 2 રીત છે. એક, આપણે તાવીથો આમ રાખશું, જો એનું ટીપું રહીને પડશે તો સમજવાનું કે ચાસણી થઈ જવા આવી છે. અને એક બીજી વાત, એને વાટકી ઉપર આપણે ટીપું પાડશું અને જો એને ટીપું પાડતા વાર લાગે એનો અર્થ એમ કે હવે ચાસણી થઈ ગઈ છે. જરાક ઠરે એટલે આપણે ચાસણીના હાથમાં લઈ અને એને તાર દેખાય છે તો હવે આ શીંગ પાક માટે તૈયાર છે. તો ચાલો આપણે હવે થાળીને ગ્રીસ કરીને એની અંદર શીંગ પાકને ઠારશું. પણ એની પહેલાં આ ચાસણીમાં શીંગનો ભૂકો નાખીશું અને એને હલાવશું. શીંગ પાક માટે આપણે જે ચાસણી બનાવી એ ચાસણી હંમેશા મીડિયમ ટુ સ્લો ગેસમાં જ કરવાની. એટલે ધીમે ધીમે ચાસણી બન્યા કરે. જો ફાસ્ટ ગેસે કરીએ તો ચાસણી એકસાથે કડક થઈ જાય અને કડક થઈ જાય તો પછી એને નરમ કરવાની અઘરી પડે. બીજું, જ્યારે આપણે ચાસણીમાં શીંગનો ભૂકો નાખીએ છીએ ત્યારે પણ મીડિયમ ટુ સ્લો ગેસમાં જ આપણે એને હલાવતા રહેવાનું. તેનાથી શીંગ તરત સારી રીતે શેકાઈ પણ જાય અને શીંગ પાક સ્વાદિષ્ટ પણ બને. આપણો શીંગ પાક થઈ જવા આવ્યો છે એટલે આપણે થાળીને ઘીથી ગ્રીસ કરશું અને પછી આપણે આ એમાં પાથરી દઈશું. હવે શીંગ પાક થઈ ગયો છે. હવે આપણે એને ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. ગેસ બંધ કરીએ અને થાળીમાં બધું લઈ લઈએ. આપણો શીંગ પાક હવે બની ગયો છે અને ગ્રીસ કરેલી થાળીમાં આપણે એને પાથરી રહ્યા છીએ. નવી નવી રેસીપી શીખવા અને જાણવા માટે અમારી ચેનલ કિચન આર્ટને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જ્યારે આપણે આ શીંગ પાકને પાથરીએ છીએ ને ત્યારે જો તાવીથાથી ન થાય તો વાટકીની નીચે ઘી લગાવીને એને પાથરી દેવાનો અને બધી બાજુથી સરખી રીતે પથરાઈ જાય. અને થોડીક વાર ઠરે ને એટલે આપણે એના ટુકડા કરી નાખશું અને પછી જુઓ ખાવાની મજા કેવી આવે છે.